राष्ट्रीय किसान दिवस पर निहाळो ऑर्गेनिक खेती करता खेडूतो वर्ष दरमियान अलग अलग 25 प्रकार की खेती करी कमाणी करता खेडूतो साथे सीधो संवाद कर्यो छे। जो कि सिंचाई ना पानी ने लई खेडूतो नी मांगणी आजे पण यथावत छे। आजे राष्ट्रीय किसान दिवस छे। आम तो आपणो भारत देश खेती अने खेडूतथी ओळखातो देश छे। भारत देश में सौथी वधारे जो कोई आवकनो स्त्रोत होय तो ते छे खेती। अलग अलग राज्यों में आजना खेडूतो तमाम प्रकार की खेती करी भारत सहित विश्वभर ने अनाज पूरू पाड़ी रह्यो छे। आजना सुनहरा दिवसे राष्ट्रीय किसान दिवस पर धानेरा तालुका में बागायत और प्राकृतिक खेती करता खेडूतों साथे धानेरा संवाददाताए मुलाकात ली। वर्ष दरमियान ओछी जमीन में सारी कमाणी मेळवता खेडूतोना मंतव्य जाण्या हता। किसान दिवस की उजवणी भारतना पांचमा प्रधानमंत्री चौधरी चरण सिंह जन्मदिवस पर थाय छे। चौधरी चरण सिंह देशना खेडूतोना जीवन और परिस्थिति में सुधारो लावा माटे खेडूतोना हित माटेना बिल रजू करी भारत देश ने कृषि क्षेत्र अग्रेसर लावा माटे पोतानुं योगदान आप्युं हतुं। भारतीय खेडूतनुं जीवन सुधारवा माटे चौधरी चरण सिंह घणी नीतिओ रजू करी जय जवान जय किसान सूत्र ने साचा अर्थमां सार्थक बनाव्युं हतुं। चौधरी चरण सिंह नो एक ज ध्येय हतो कि भारतना खेडूतो कई रीते खेती क्षेत्र प्रगति करे अने खेडूतोना परिवार सुख शांतिथी जीवन व्यतीत करे तेवा दृढ़ विश्वास मनोबल साथ भारत देशना खेडूतोना मसीहा बनी बैठेला चौधरी चरण सिंहना जन्मदिवस पर समग्र राष्ट्रीय किसान दिवस की उजवणी करे छे। खेडूत भारत देशना विकासनो पायो छे। ज्यारे आजना आधुनिक युग में हवे दिवसे ने दिवसे खेती में नवी पद्धति निर्माण पामी रही छे। बनासकांठा जिल्लाना धानेरा तालुकानी वात करवामां आवे तो अहींना खेडूतो रायडो एरंडा बाजरी घऊं जेवा पाको पर निर्भर हता। जो कि छेल्ला 10 वर्षना दायका पछी हाल 21मी सदीना खेडूतो अलग अलग प्रकारनी खेती तरफ वळ्या छे। धानेरा तालुकामां प्रगतिशील खेडूत तरीके धानेरा तालुकाना दाखा गामना हरदानभाई पटेलनुं नाम जाणीतुं बन्युं छे। हरदानभाई पोतानी 15 वीघा जेटली जमीनमां वर्ष दरमियान 25 जेटली अलग अलग प्रकारनी खेती करी सारी आवक मेळवी रह्या छे। जेमां सौथी वधारे ऋतु प्रमाणे शाकभाजीनुं वावेतर खेडूत करी रह्या छे। हाल पण हरदानभाईना खेतरमां रींगण बटाटा टामेटा डूंगळी कोबीज फुलावर मरचा सहितना पाकोनी वावणी पोते करे छे। आरोग्यने नुकसानकारक दवानो उपयोग करवाना बदले आ खेडूतो देशी गायना मळमूत्रमांथी दवा बनावी खेती करे छे। आपणे आजे 2021માં આવી ગયા છીએ। જૂની પદ્ધતિથી ખેતી કરતા રાયડો એરંડા એ હવે છેલ્લા 3 વર્ષથી મેં છોડી દીધું છે। હું છેલ્લા 3 વર્ષથી આ બાગાયતની ખેતી કરું છું। એમાં મને શાકભાજીમાં બહુ સારું મળે પણ છે અને શાકભાજીની કાયમી જરૂર છે આપણે કાયમી। રાયડો એરંડા તો કદાચ આપણે હુકવું કરીને બજારમાં વેચવો પડે અને આ તો નીલું નીલું વેચાય અને ટૂંકા સમયગાળાની આ ખેતી છે। અને હું મારા ખેતરમાં છેલ્લા 3 વર્ષથી દેશી ગાયથી પ્રાકૃતિક ખેતી કરું છું। એમાં બધું શાકભાજી વાવું છું એ ટુ ઝેડ જે કહેવું બધું ટમાટા છે મરચાં ફુલાવર કોબીસ રીંગણ બટાકા ડુંગળી બધું શાકભાજી વાવું છું અને મને સારામાં સારી મળતર થાય છે। એમાં મોટો ફાયદો આપણે એ થયો કે આપણા મેન ગુજરાતના ગવર્નર સાહેબનો ખૂબ ખૂબ આભારી છું હું, કેમ કે એમને આપણા ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી વિશે ખેડૂતોને ખૂબ મોટી માહિતી આપી છે અને ખૂબ એમને સારું કાર્ય કર્યું છે। અચ્છા, આપણે ધાણા તાલુકાની વાત કરીએ તો તમારા સિવાય કોઈ અન્ય ખેડૂતો આવી ખેતી કરે છે તમારા ધ્યાનમાં આવ્યું ખરી? હવે હું તો એવું વિચારું છું કે આ મારું જોઈએ એમની તાલીમ પણ લે, આપણા ગવર્નર સાહેબ ખૂબ એનો મોટો પ્રોગ્રામ ચલાવે છે, એમને તાલીમ લઈને બીજા ખેડૂતોને શીખવું જોઈએ, શીખ્યા પણ છે બીજા ખેડૂત અને એવું થોડો ચાલુ થયું છે આ ખેતી કરવા વિશે। અચ્છા, તમારા ખેતરે મુલાકાતે આવતા હોય ખેડૂતો? મારા ખેતરે બીજા ભાઈઓ મુલાકાત લેવા આવે છે, બહારથી આવે છે અને જોવા પણ આવે છે, ઘણા ભાઈ આવે છે બીજા જોવા માટે। રાષ્ટ્રીય કિસાન દિવસ પર વિશેષ ખેતી કરતા ખેડૂતોનું સન્માન કરવામાં આવે છે। ધાનેરા તાલુકાના ખેડૂતો પણ હવે દિવસે ને દિવસે નવી પદ્ધતિઓ અપનાવી ખેતી તરફ વળ્યા છે। જો કે ધાનેરા તાલુકાના 77 ગામોની વાત કરવામાં આવે તો હવે મોટાભાગના ગામોમાં ભૂગર્ભના પાણી જતા રહ્યા છે, એટલે આવનારો સમય ધાનેરા તાલુકાના ખેડૂતો માટે આકરો સાબિત થાય તેમ છે। આજના કિસાન દિવસ ઉપર ખેડૂતો સિંચાઈના પાણી માટેની માંગ કરવાનું ભૂલ્યા નથી। હવે બીજું હું આજે સરકારને એક નમ્ર અપીલ કરવા માગુ છું કે આજે કિસાન ચૌધરી ચરણસિંહ કિસાન દિવસ છે, અમારા આ ધાનેરા તાલુકામાં દિવસે ને દિવસે પાણીની ખૂબ કપરી ભયંકર સ્થિતિ આવી રહી છે। કદાચ મારા ગામમાં તો 300-400-500 ફૂટ પાણી છે પણ અમુક ગામડા નથી, તો સરકારને એક નમ્ર અપીલ કરવા ખેડૂતનાથી કહેવા માગું છું કે અમારા ધાનેરા તાલુકામાં એક પાણીની વ્યવસ્થા કેનાલની બીજે સરકાર કરી આલે તો ખૂબ સારું, અને સરકારને એવી નમ્ર અપીલ છે મારી। અને
બીજા ખેડૂતોને એવું કહેવા માગુ છું કે દાડે દાડે પાણીની ખૂબ ભયંકર પરિસ્થિતિ આવે છે, તમે આ ટપકથી ખેતી થાય એવું કંઈક વિચારો તો ખૂબ સારું છે. બાગાયતીમાં પાણી પણ ઓછું જોઈએ, ટપકથી થાય એટલે ઓછા ખર્ચે પટી જાય. ખાસ કરીને સોશિયલ મીડિયાના માધ્યમથી દાખા ગામના પ્રગતિશીલ ખેડૂતે ઓર્ગેનિક ખેતી કરી લોકોને સારો ખોરાક મળી રહે તે માટેની શરૂઆત કરી છે. વર્ષ દરમિયાન અલગ અલગ ગામોના ખેડૂતોએ હરદાનભાઈની ખેતરની મુલાકાત લઈ હવે પોતાના ખેતરમાં બાગાયત ખેતીની શરૂઆત કરી છે. થાવર ગામના દેવાભાઈ ખેડૂતોએ આ વખતે હળદરની ખેતી કરી છે અને સારી આવક ઉત્પાદન મળે તો વધુ વાવેતર કરવાનું પણ દેવાભાઈ વિચારી રહ્યા છે. ધાનેરા તાલુકાના તમામ ખેડૂતોને માત્ર ને માત્ર સિંચાઈ માટેના પાણીનો ડર સતાવી રહ્યો છે. જો સત્વરે ગુજરાત સરકાર દ્વારા સિંચાઈના પાણીને લઈ કોઈ વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આ તમામ ખેતી અને ખેડૂતો પડી ભાંગે તેમ છે. હવે આ ધાખા ગામમાં હરદન ભીરા ખેતરે અમે આવીને આવ્યા, બરાબર પ્રગતિશીલ ખેડૂત ત્યાં બરાબર ખેતી પણ સારી કરે છે, ખેતી તો કરે બરાબર, ખેતી ખરથાળું ખેતી સિવરીએ, બાકીનું પાણીની સમસ્યા છે. અમારે તો હજી પાણી મળ્યું રહે પણ પાણી હાલ બાજુરા ગામમાં પાણી વસાય, દાડે દાડે પાણી ઉડે જાય, મોટરના ખર્ચા વધી જાય, કોઈ પાણી વિશે સરકાર કોઈ અમારાને મદદ કરે તો એમાં અમે ખૂબ ખૂબ મદદ કરે તો સારું હોય, નહીતર આ ખેતી કરવી મુશ્કેલ હોય. દાડે દાડે ખેતીના ખર્ચા તો વધી લાય અને ખેતીની હરદોનની બે વર્ષથી મુલાકાત લ્યા તો હરદોન દાડે દાડે ખેતી સારી કરે, પ્રગતિશીલ એવા એવા બીજા ખેડૂત કરતા રહે તો ખેતીમાં સારા મારી આવક થાય. અને આ વિજ્ઞાનનો કહેવો એવો થાય કે ભાઈ ખેતી એવી કરો પણ કરવી કેમ કે પાણી તો ઉડે જતા રહીએ, ઘણા જતા રહીએ, પાણી વિશે કોઈક સરકાર અમારી વિનંતી હોપલે તો ખૂબ ખૂબ ધન્યવાદ. અચ્છા, હરદાનભાઈના ખેતરે તમે આવ્યા અને પ્રેરણા લીધી, તમે તમારા ખેતરમાં શું વાવ્યું? મારા ખેતરમાં મેં પણ વાવેલી હળદર, હળદર વાવેલી. આ સાલમાં મેં એક મણનું હળદરનું વાવેતર કર્યું હોય, કદાચ હળદરનું ઉત્પાદન 8-10 મણનું જે રહું તો આવતી સાલમાં ભીગું ભરી કરું તો એ પણ મને એક નવો પ્રયોગ મળે કે ભાઈ હળદર કરવી તો નવી ખેતરી ત્રણકાર મળશે એમ બરાબર. તો દાડે દાડે ખેતરી પ્રગતિ તો કરવી છે પણ પાણીને જ મેઇન સમસ્યા છે.